ગઝલ છે. હમણાં આપણા ત્યાં ધાર્મિક કૌભાંડો બહુ થાય છે. આ એવા એક કૌભાંડ ઉપર એક રચના અર્પણ કરું છું. મતલબ છે કે છલકે તારી જોડી બાવા, છલકે તારી જોડી બાવા, રૈયત છે બહુ ભોળી બાવા. છલકે તારી જોડી બાવા, રૈયત છે બહુ ભોળી બાવા, ને વળગણ સૌ રંગીન છે તારા, વળગણ સૌ રંગીન છે તારા, દાઢી રાખી ધોળી બાવા. વળગણ સૌ રંગીન છે તારા, દાઢી રાખી ધોળી બાવા, ને વ્યાસપીઠનું કરી સિંહાસન, વ્યાસપીઠનું કરી સિંહાસન, આંખ કરી તે પહોળી બાવા, ને કાયમ ગંગાજળ ગંગાજળ. એ લોકો ગંગાજળનો બહુ આગ્રહ રાખતા હોય છે પાણી પીવામાં, કે કાયમ ગંગાજળ ગંગાજળ, જાત તે જળની ડોળી બાવા. કાયમ ગંગાજળ ગંગાજળ, જાત તે જળની ડોળી બાવા. ને છેલ્લો શેર છે કે તું પાળે છે તું પોષે છે, તું પાળે છે તું પોષે છે, ધર્મોની આ ટોળી બાવા. છલકે તારી જોડી બાવા, રૈયત છે બહુ ભોળી બાવા. બીજી ગઝલ છે. મતલબ છે કે કંઈક જીવન જીવી બતાવું છું. આપણે સામાન્ય રીતે રોજ બધા આ જ કામ કરતા હોઈએ છીએ કે કંઈક જીવન જીવી બતાવું છું, એક ગઝલ જ્યારે સંભળાવું છું. કંઈક જીવન જીવી બતાવું છું, એક ગઝલ જ્યારે સંભળાવું છું, ને તમને છોડી જતો હતો જ્યારે, તમને છોડી જતો હતો જ્યારે, એમ લાગ્યું કે પાછો આવું છું. કે તમને છોડી જતો હતો જ્યારે એમ લાગ્યું કે પાછો આવું છું, ને એક બે શક્યતા લીલી કરવા, એક બે શક્યતા લીલી કરવા, વૃક્ષની લાગવગ લગાવું છું. એક બે શક્યતા લીલી કરવા, વૃક્ષની લાગવગ લગાવું છું. ને આપણે જીવનમાં અલગ અલગ સંજોગોમાં કોમ્પ્રોમાઇઝ કરતા હોઈએ છીએ કે ભાઈ આના વગર ચાલશે, આના વગર ચાલશે, અમારે પંખા વગર ચાલે, અમારી સ્ત્રી વગર ચાલે. મેં આ શેરમાં એક કોમ્પ્રોમાઇઝ કર્યું છે કે તમને છોડી જતો હતો જ્યારે એમ લાગ્યું કે પાછો આવું છું, કે તું ચલાવી બતાવવા રીતે, તું ચલાવી બતાવવા રીતે, જો હું મારા વગર ચલાવું છું. તું ચલાવી બતાવવા રીતે, જો હું મારા વગર ચલાવું છું. ને છેલ્લો શેર છે કે આપણા ઘરની આગથી બચવા, આપણા ઘરની આગથી બચવા, સૂર્ય સાથે સમય વિતાવું છું. આપણા ઘરની આગથી બચવા, સૂર્ય સાથે સમય વિતાવું છું. કંઈક જીવન જીવી બતાવું છું, એક ગઝલ જ્યારે સંભળાવું છું. બીજી ગઝલ છે કે તારા વિશે વિચારવું તો રોજનું થયું, તારા વિશે વિચારવું તો રોજનું થયું, ખુદનું ગળું દબાવવું તો રોજનું થયું. ને ગભરાઈ જાઓ છો તમે રચકણના ભારથી, ગભરાઈ જાઓ છો તમે રચકણના ભારથી, રણને ખભે ઉપાડવું તો રોજનું થયું. ને હું ક્યાં સુધી તને દિલાસો આપું જિંદગી, હું ક્યાં સુધી તને દિલાસો આપું જિંદગી, તારું ઉદાસ લાગવું તો રોજનું થયું. ને લાગી છે આગ ચો તરફ તારા અભાવની, લાગી છે આગ ચો તરફ તારા અભાવની, એનાથી ઘર બચાવવું તો રોજનું થયું. ને છેલ્લો શેર છે કે તારું કશું કાપવું તહેવાર જેવું છે, તારું કશું કાપવું તહેવાર જેવું છે, મારું બધું જ માગવું તો રોજનું થયું. તારું કશું કાપવું તહેવાર જેવું છે, મારું બધું જ માગવું તો રોજનું થયું. તારા વિશે વિચારવું તો રોજનું થયું, ખુદનું ગળું દબાવવું તો રોજનું થયું.